હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે બજાર જેવો જ ગાઢો અને ટેસ્ટી બદામ મિલ્કશેક. બદામ ખાવાના ઘણા બધા ફાયદા છે, બધાને ખબર જ છે. બદામમાં પ્રોટીન અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે અને એમાં રહેલા વિટામિન ઈના લીધે દિમાગ પણ તેજ થાય છે. એટલે બાળકોને તો આ મિલ્કશેક ચોક્કસથી પીવડાવવું. બદામ ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ પણ નિયંત્રણમાં રહે છે, સાથે જ વાળ અને સ્કિન માટે પણ એ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચલો ટેસ્ટી અને હેલ્ધી બદામનું મિલ્કશેક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 20 ગ્રામ એટલે કે 20 નંગ બદામ લઈને એને આખી રાત માટે પાણીમાં પલાળી રાખી હતી. હવે આ બદામને આપણે છોલી લેવાની છે. જો તમે બદામને આખી રાત પાણીમાં પલાળવાનું ભૂલી ગયા હોય તો મિનિમમ તમારે 3 થી 4 કલાક માટે તો એને પલાળવી જરૂરી છે. અને જો તમે એ પણ ભૂલી જાઓ અને તમને તાત્કાલિક મિલ્કશેક પીવાનું મન કરે તો પેનમાં થોડું પાણી ગરમ કરીને 3 થી 4 મિનિટ માટે બદામને ઉકાળી લેવી. એ પછી ઠંડી થાય એટલે એને છોલી લેવી. બદામ જો સરસ પલળેલી હશે તો એને પીસવામાં પણ સરળતા રહે છે. તો અહીંયા તમે જોઈ જ શકો છો, બધી જ બદામને મેં સરસ છોલી લીધી છે. હવે આપણે એક નાનું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે બધી જ છોલેલી બદામ ઉમેરી દઈશું. બદામને પીસવા માટે આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલું ગરમ દૂધ ઉમેરીશું અને સરસ એને પીસીને આપણે સ્મૂધ પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા મેં બદામને પીસીને એકદમ સ્મૂધ પેસ્ટ બનાવી લીધી છે. પેસ્ટ જે છે બિલકુલ પણ અધકચરી કે આખી નથી રાખવાની, આ રીતે એકદમ સ્મૂધ બનાવવાની છે. એટલે જો તમે એને ગરમ દૂધ ઉમેરીને પીસશો તો આ રીતે એકદમ સ્મૂધ પીસાઈ જશે. હવે અહીંયા એક નાની વાટકીની અંદર મેં 2 ટેબલસ્પૂન જેટલું રૂમ ટેમ્પરેચરનું દૂધ લીધું છે. એની અંદર આપણે હાફ ટેબલસ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈએ અને બરાબર એને મિક્સ કરી લઈએ. કસ્ટર્ડ પાવડર મિક્સ કરવા માટે ક્યારે ગરમ દૂધ ના લેવું, નહીં તો એમાં ગાંઠ પડી જશે. કાં તો ફ્રીજનું ઠંડુ કે પછી રૂમ ટેમ્પરેચરનું જ દૂધ લેવું. તો સરસ આપણી કસ્ટર્ડ પાવડરની પેસ્ટ બનીને તૈયાર છે. હવે મિલ્કશેક બનાવવા માટે મેં ગેસ ઉપર એક મોટો સોસપેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 4 કપ એટલે કે 800 ml જેટલું ફૂલ ફેટ મલાઈવાળું દૂધ ઉમેરી દઈશું. આ દૂધમાં આપણે એક ઉભરો આવવા દેવાનો છે. અહીંયા મેં જે 200 ml વાળા આ રીતના મેઝરિંગ કપ્સ આવે છે એવું 4 કપ જેટલું એટલે કે 800 ml દૂધ લીધું છે. દૂધમાં જ્યારે એક સરસ ઉભરો આવી જાય ત્યારે આપણે એમાં 15 થી 16 કેસરના તાતણા ઉમેરીશું અને જે આપણે બદામની પેસ્ટ બનાવીને રાખી છે એ બધી જ આમાં એડ કરી દઈશું. હવે સરસ મિક્સ કરીને દૂધને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને થોડું ગાઢું થાય ત્યાં સુધી 3 થી 4 મિનિટ માટે ઉકાળીશું. ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ જ રાખીશું. અહીંયા મેં દૂધને 3 થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળ્યું છે. હવે એની અંદર આપણે 1/4 કપ એટલે કે 5 કપ ખાંડ ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ. હવે આની અંદર આપણે જે કસ્ટર્ડવાળી પેસ્ટ બનાવીને રાખી હતી સાઈડ ઉપર, એ બધી જ પેસ્ટ એડ કરવાની છે. તો પેસ્ટને એડ કરવા પહેલાં આ રીતે ચમચીથી એકવાર એને મિક્સ કરી લેવી, પછી જ ઉમેરવી. હવે વચ્ચે વચ્ચે હલાવતા રહીને 8 થી 10 મિનિટ માટે આપણે એને હજી ઉકાળીશું, જેથી કસ્ટર્ડ પાવડરની જે કચાશ હોય એ પણ નીકળી જાય અને દૂધ પણ આપણું સરસ ગાઢું થઈ જાય. 8 થી 10 મિનિટ ઉકાળ્યા પછી તમે જોશો તો કેસર અને કસ્ટર્ડ પાવડરના લીધે થોડો એનો રંગ પણ પીળો આવી જશે અને ખાંડ તમારે આમાં ચાખી લેવાની છે. ઓછી લાગે તો સ્વાદ મુજબ બીજી ખાંડ ઉમેરી શકાય છે. તો એની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ આવી છે. તો ગેસ બંધ કરીને એને પંખા નીચે રાખીને આપણે ઠંડુ થવા દઈએ. અહીંયા મેં પંખા નીચે આ મિલ્કશેકને ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડો થવા દીધો છે. હવે આપણે એને ફ્રીજમાં મૂકીશું તો એ વધારે ઠંડો થશે. તો એ માટે આપણે આ મિલ્કશેકને એક બાઉલમાં કાઢી લઈએ અને 3 થી 4 કલાક માટે આપણે એને ફ્રીજમાં મૂકીને ઠંડો કરવાનો છે. તો મિલ્કશેક એની જાતે જ થોડો ગાઢો થઈ જશે, એટલે પહેલેથી જ એને એકદમ રબડી જેટલો ગાઢો નથી કરી દેવાનો. 3 થી 4 કલાક મેં અહીંયા મિલ્કશેકને ફ્રીજમાં મૂકીને ઠંડો કરી લીધો છે અને હવે તમે મિલ્કશેકની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આવી છે. ના વધારે ગાઢો છે કે ના વધારે પતલો છે. તો હવે આપણે કાચના ગ્લાસમાં મિલ્કશેકને સર્વ કરી લઈએ. ઉનાળાની ગરમીમાં તમે ચોક્કસથી આ ઠંડો ઠંડો બદામનો મિલ્કશેક બનાવીને પીજો. એ ખૂબ જ હેલ્ધી હોય છે અને જો તમે આને વધારે હેલ્ધી બનાવવા માંગતા હોય તો ખાંડની જગ્યાએ તમે સુગર ફ્રી પાવડરનો પણ યુઝ કરી શકો છો. તો ગાર્નિશ માટે ઉપર આપણે થોડા ઝીણા સમારેલી બદામ એડ કરી દઈશું. થોડા ઝીણા સમારેલા પિસ્તા અને તૂટી ફૂટીથી આપણે એને ગાર્નિશ કરી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં 2 થી 2.5 ગ્લાસ મિલ્કશેક બનીને તૈયાર થાય છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.